દળો હો ભાઈ, આવો દળો ભાઈ, અને ઘરમાં જ ભરાયો લખો. સમગ્ર દેશવાસીઓને વિનંતી કરો કે આપણા બાપ દાદાની જે પરંપરા છે એ પરંપરા હાચવો અને ઘરે સવારમાં ઉઠો ને દળવા માંડો. 2.5 કિલો કે 5 કિલો 10 કિલો દળો 2 કલાક સુધી. એ મારી વિનંતી છે. ઘરમાં જ ભરાયેલો ઘરનું દળી લખો. ઘરનો જે મળે એ ખાઈ પી ચૂપચાપ બેહી રહો. છાના માના હું જાતે દળો અર્જુનભાઈ પારગી. આજે એટલે સમગ્ર દેશવાસીઓને મારું વાત કહેવાનું છે કે આપણી પરંપરા છે બાપ દાદાની એ હાથવો. ઘરની ઘંટી ઉતરાવી પેલી હોય તો એને ચાલુ કરો અને આમ દળો અને ખો ભાઈ. તાજા માજારો, ઘરની બહાર નીકળો નથી અને પ્રશાસનને મદદરૂપ થાવ. વગર કામનું ભટકવું આરામ બરોબર હે કે આપણે શેર બજારમાં દળાપવા જઈએ તો 70 જગાનો અનાજ આવે ને એ દળીને આપણે ખાઈએ. એના કરતાં આપણી જાતે જ દળવા માંડો ને જાતનું દળેલું ખો. નીરો ગીરો એ જ મારી વિનંતી છે. જય જોહાર.